હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો ફ્રેન્ડ્સ? PYQ સિરીઝમાં સેકન્ડ ક્વેશ્ચન લઈને તમારા માટે આવ્યો છું. ફ્રેન્ડ્સ, આ ક્વેશ્ચનની અંદર મોલારિટી, મોલ અંશ અને ડેન્સિટી આ બધાના રિલેશન ઉપરથી આપણે આન્સર આપવાનો છે. તો લેટ અસ ફર્સ્ટ રીડ ધી ક્વેશ્ચન. ફ્રેન્ડ્સ, એમાં એવું કીધેલું છે કે બે કોમ્પોનન્ટ છે, જેમાં બંને કોમ્પોનન્ટના મોલ છે N1 અને N2. બંને કોમ્પોનન્ટના મોલેક્યુલર માસ છે M1 અને M2 અને ડેન્સિટી D આપેલી છે, રાઈટ. અને એનું જે મોલારિટી છે એનો સિમ્બોલ છે C2 અને X2 છે એ એમનો મોલ ફ્રેક્શન છે સેકન્ડ કોમ્પોનન્ટ માટેનો, એટલે કે આપણે સમજી શકીએ કે સોલ્યુટ માટેનો, રાઈટ, એટલે કે દ્રાવ્ય માટેનો. તો જે C2 છે એને કઈ રીતે આપણે એક્સપ્રેસ કરી શકીએ આ ચાર ઓપ્શનમાંથી? રેડી? તો પહેલાં તમે તમારી મેળે જાતે વિચારો આ વિડીયો પોઝ કરીને, અને પછી હું તમને આનું સોલ્યુશન આપું છું ફ્રેન્ડ્સ. તો ફર્સ્ટ ઓફ ઓલ ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને પહેલાં આન્સર આપી દઉં છું. તો આન્સર છે ફ્રેન્ડ્સ એ. C2 is equals to 1000 into D into X2 by M1 plus X2 into bracket M2 minus M1. રેડી? તો સોલ્યુશન જોતા પહેલાં તમે તમારી મેળે ટ્રાય કરજો કે કેવી રીતે આ આવેલું છે. રેડી? જે સોલ્યુશન છે એમાં મોલારિટીનું એક સિમ્પલ ફોર્મ્યુલા છે 1000 ઇન્ટુ માસ ઓફ સોલ્યુટ ડિવાઇડેડ બાય મોલેક્યુલર માસ એન્ડ વોલ્યુમ. તો અહીંયા એ ફોર્મ્યુલા છે એમાં મોલારિટીને આપણે C2 તરીકે લખી નાખેલું છે, અને બાકીનું બધું જે ફોર્મ્યુલા છે W2 ને એ બધું શું છે એ મેં અહીંયા લખી દીધું છે તમને. હવે એમાં મોલ ઇઝ ઇક્વલ્સ ટુ માસ બાય મોલેક્યુલર માસ. તો N1 કોમ્પોનન્ટ માટે W1 by M1, N2 માટે W2 by M2 થાય. થર્ડ, એમાંથી આપણે W1 ને સબ્જેક્ટ બનાવીએ તો W1 is equals to N1 M1 and also W2 is equals to N2 M2. બરોબર? એટલે કે ફર્સ્ટ કોમ્પોનન્ટનું માસ N1 M1 અને સેકન્ડ કોમ્પોનન્ટનું માસ N2 M2 થઈ જશે. ફોર્થ, આપણે મોલ ફ્રેક્શનનું ફોર્મ્યુલાની વાત કરીએ તો મોલ ફ્રેક્શન ઇઝ ઇક્વલ્સ ટુ મોલ ઓફ સેકન્ડ કોમ્પોનન્ટ બાય ટોટલ મોલ્સ. સો ઇટ ઇઝ નથિંગ બટ N2 by N1 plus N2. એમાંથી આપણે N2 ને સબ્જેક્ટ બનાવીએ તો N2 is equals to X2 into N1 plus N2 આ ફોર્મ્યુલા બને. અને આ ફોર્મ્યુલામાં X2 ને આપણે મલ્ટીપ્લાય કરીને સિમ્પ્લિફાય કરીએ તો N1 X2 plus N2 X2 is equals to N2. અને એમાંથી આપણે N1 ને સબ્જેક્ટ બનાવશું એટલે કંઈક તમને આ ટાઈપનું ફોર્મ્યુલા મળશે. સો N1 is equals to N2 into bracket 1 minus X2 by X2. તો આપણા આ 4 સ્ટેપ થયા. સેકન્ડ આપણે આગળ જોઈએ તો ફિફ્થમાં ટોટલ માસ ઓફ સોલ્યુશન ઇઝ ઇક્વલ્સ ટુ W ઇઝ ઇક્વલ્સ ટુ W1 પ્લસ W2. અને આપણે બધાને ખબર છે કે W1 ઇઝ ઇક્વલ્સ ટુ N1 M1 એન્ડ W2 ઇઝ ઇક્વલ્સ ટુ N2 M2, જે આપણે આગળના ઇક્વેશનમાં જોયેલું. તો N1 M1 અને અહીંયા છે આપણું N2 M2. તો અહીંયા N1 એટલે કે મોલ ના બદલે આપણે શું લખી શકીએ, જે આપણે આગળના ઇક્વેશનમાં ઓલરેડી જોઈ લીધું છે. શું લખી શકીએ? N1 ઇઝ ઇક્વલ્સ ટુ N2 ઇન્ટુ 1 માઇનસ X2 બાય X2 છે ને, તો આપણે એ જ અહીંયા મૂકી દીધું છે અને M1 એમને રાખી દીધું. હવે આને સિમ્પ્લિફાય કરી નાખીએ આપણે તો આપણને મળશે N2 M1 માઇનસ N2 M1 X2 બાય X2 પ્લસ N2 M2. હજી સિમ્પ્લિફાય કરતા જશું તો સૌથી છેલ્લે, બરોબર, આ ટાઈપનો ફોર્મ્યુલા મળશે N2 by X2 is equals to M1 plus X2 into bracket M2 minus M1. એટલે કે ટોટલ માસ ઓફ સોલ્યુશન આપણને આ મળી ગયું. બરોબર? અને હવે આપણે એની ઉપરથી વોલ્યુમ ફાઇન્ડ કરવું છે. તો તમને બધાને આવડે છે કે ટોટલ માસ ઓફ સોલ્યુશન હોય એને ડેન્સિટી સાથે શું રિલેશન છે? રેડી? આ આપણું ટોટલ માસ ઓફ સોલ્યુશન છે. તો ડેન્સિટીનું ફોર્મ્યુલા છે માસ બાય વોલ્યુમ. તો વોલ્યુમને સબ્જેક્ટ બનાવો ફ્રેન્ડ્સ તો વોલ્યુમ ઇઝ ઇક્વલ્સ ટુ માસ બાય ડેન્સિટી. એટલે આ થઈ ગયું ટોટલ માસ ઓફ સોલ્યુશન ડિવાઇડેડ બાય ડેન્સિટી કરશો. રેડી? એટલે તમને એ વોલ્યુમ મળી ગયું. તો વોલ્યુમનું ફોર્મ્યુલા આને સિમ્પ્લિફાય કરી અને આ રીતે લખી શકાય. ઇક્વેશન નંબર 6. અને હવે આપણે વાત કરીએ આપણા મેઇન ફોર્મ્યુલાની. તો મોલારિટી C2 ઇઝ ઇક્વલ્સ ટુ 1000 ઇન્ટુ માસ ઓફ સોલ્યુટ divided by molecular mass and volume of solution. તો mass of solute N2 M2 છે, molecular mass M2 છે, અને વોલ્યુમ આપણે આગળ જે ઇક્વેશન નંબર 6 લીધું ને એ મૂકી દઈએ.
તો એ બધી વેલ્યુને પુટ કરી દઈ તો આ ટાઈપનું ફોર્મ્યુલા મળે છે, જેને તમે સિમ્પ્લિફાય કરી અને જોઈ શકો તો ફાઇનલ ફોર્મ્યુલા મળે છે મોલારિટી ઇઝ ઇક્વલ્સ ટુ 1000 ઇન્ટુ ડી ઇન્ટુ x2 બાય m1 પ્લસ x2 ઇન્ટુ m2 માઇનસ m1, જે આપણું મોલારિટી, મોલ ફ્રેક્શન, ડેન્સિટી, મોલેક્યુલર માસ m1 અને m2, રાઈટ, આ બધાનું એક સાથેનું રિલેશન છે. ફ્રેન્ડ્સ, આમાં આ ક્વેશ્ચન એવો છે કે આમાં ડાયરેક્ટ શોર્ટકટ ન બને, એટલે આમાં આપણે થોડુંક આ ટાઈપની પ્રેક્ટિસ કરીને આવી રીતે એનું ફોર્મ્યુલા લઈ આવવું પડે ફ્રેન્ડ્સ. એન્ડ all the best for your NEET and JEE exam 2022. Thank you. All the best. Have a nice day.